वंदे मातरम मित्रों, आज आपणे पाठ 19 पुस्तकस्य आत्मवृत्तान्तः नो बीजो भाग भणीशुं। आपणे लास्ट लेक्चर में पुस्तकनी आत्मकथानो पहेलो भाग एटले के शुरुआत भण्या हता। शुरुआत विषे थोड़ीक वातो करीए तो आपणे जोयुं के पहला पुस्तक ए ताड़पत्रोना संग्रहरूप एक ग्रंथ हतो, एटले के ताड़ना पांदराओं में एक छिद्र बनावीने तेमां दोरो परोवामां आवतो। ते ताड़पत्रोना समूहनी उपर एक दोरो वीताड़वामां आवतो अने ए दोरानी गांठ बांधवामां आवती अने एटला माटे एनुं नाम ग्रंथ हतो। अत्यारना समयमां आधुनिक समयमां वृक्षोमांथी बनेला कागळोमांथी पुस्तक बने छे, आपणे ए जोयुं हतुं। अने अत्यारे पण ए पुस्तकमां कागळ अक्षर अने विचारोनी गूंथणी होय छे अने एटला माटे पण लोकोए एनुं जे नाम हतुं ग्रंथ एनो स्वीकार करी लीधो छे। आपणे एमां ए पण जोयुं के पुस्तकना पाठ्यपुस्तक मार्गदर्शिका शब्दकोश संदर्भ ग्रंथ एवा घणा रूपो छे અને લોકો અલગ અલગ રીતે અલગ અલગ સંદર્ભમાં અલગ અલગ ગ્રંથનો આશરો લે છે અને પોતાનું કાર્ય પૂરું કરે છે અને એ રીતે પુસ્તકે પોતાની આત્મકથાની શરૂઆત કરી હતી। એણે એમ પણ કીધું હતું કે લોકો વડીલ વર્ગ તો મને પ્રિય જ છે પણ મને બાળકોમાં સૌથી વધુ પ્રીતિ રહેલી છે અને એ માટે બાળકોના પ્રેમને મનમાં ધારણ કરીને પોતાના અનુભવોની વર્ણન કરવાની એ શરૂઆત કરે છે। તો આપણે પોતાના અનુભવો જે વર્ણન કરે છે પુસ્તક એના વિશે વિશેષમાં આગળ જોઈશું। બાલાનામ કૃતે અહમ प्रतिवर्ष नवम नवम रूपम धृत्वा उपस्थितम भवामि। बाळकोना माटे हूँ प्रतिवर्ष दर वर्षे नवम नवम नवं नवं रूपम रूप धृत्वा धारण करीने उपस्थित भवामि हाजर थाऊं छूं। बाळकोना माटे हूँ दर वर्षे नवं नवं रूप धारण करीने हाजर थाऊं छूं। यत ही केम के प्रतिकक्षम दरेक धोरण में मदीयम मारू भिन्नम भिन्नम रूप प्रवर्तते, जुदू जुदू रूप होय छे। केम के दरेक धोरण में मारू जुदू जुदू रूप होय छे। यदा ज्यारे नवीनस्य सत्रस्य प्रारंभो भवति, ज्यारे नवीनस्य नवा सत्रस्य सत्रनो प्रारंभ भवति शुरुआत थाय छे, तदा त्यारे बालहा बाळको माम मने आपणतः आपणतः शब्दनो अर्थ थशे दुकान, दुकानमांथी क्रीतवा खरीदीने स्वगृहम पोताना घरे सा आदरम नयंती आदर साथे लई आवे छे। ज्यारे नवा सत्रनो प्रारंभ थाय छे त्यारे बाळको मने दुकानमांथी खरीदी करीने पोताना घरे आदर साथे लई आवे छे। तत्र ते त्यां तेयो माम मने नवीनानी वस्त्राणी इव नवा वस्त्रोनी जेम आवरणानी परिधापयंती पुठ्ठा पण चढ़ावे छे। त्यां ते मना मारा पण नवा वस्त्रोनी जेम पुठ्ठा चढ़ावे छे। तदउपरी तेना पर स्वकीयम पोतानो नामांकनम कुर्वंती नाम लेखन करे छे, तेना पर पोतानो नाम लेखन करे छे। तेनाथी मया सह मारो मारी साथे तेषां संबंध हो तेमनो संबंध शिला लिखिते लेख शिला पर लखायला लखनी लेखनी जेम सुस्थिर भवती स्थूर बने स्थिर बने छे। ततः ते पछी ते माम स्यूते स्थापयंती पछी ते मने दफ्तर में मूके छे। स्यूते स्थितम दफ्तर में रहेलो अहम हूँ यथापूर्वम पहलानी जेम निशब्दम तिष्ठामी निशब्द रहूं छूं। फरी जुओ, बाळकोना माटे
हूँ दर वर्षे नव नव रूप धारण करीने हाजर थाउ छूं, केम के दरेक धोरणमां मारू जुदो जुदो रूप होय छे। ज्यारे नवा सत्रनो प्रारंभ थाय छे त्यारे बाळको मने दुकानमांथी लई आवीने पोताना घरे आદર સાથે લઈ જાય છે। ત્યાં તે મને નવા વસ્ત્રોની જેમ પૂઠા ચડાવે છે, તેના ઉપર પોતાનું નામ લેખન કરે છે। તેનાથી મારો તેમની સાથેનો સંબંધ શિલા પર લખાયેલા લેખની જેમ સ્થિર થાય છે। પછી તે મને બેગમાં મૂકે છે, પોતાના દફતરમાં મૂકે છે। દફતરમાં રહેલો હું પહેલાની જેમ નિશબ્દ રહું છું। પુસ્તક પોતાની આત્મકથાની શરૂઆતમાં બાળકોની પ્રીતિ દર્શાવે છે, બાળકો સાથેનો પ્રેમ દર્શાવે છે કે બાળકો માટે હું દર વર્ષે નવું નવું રૂપ ધારણ કરું છું। આપણને ખબર જ છે કે બાળક દર વર્ષે અલગ અલગ ધોરણમાં જાય છે, તો એ નવા નવા ધોરણ પ્રમાણે એની પાસે નવા નવા પુસ્તકો આવે છે। તો એ દરેક નવા નવા પુસ્તકોને બાળકો દુકાનમાંથી લાવે છે, જ્યારે નવા પુસ્તક હોય ત્યારે ખૂબ પ્રેમ કરે છે। એમને સરસ મજાના, જેમ આપણે નવા વસ્ત્રો પહેરીએ તેમ નવા પુસ્તકોને નવા પુઠ્ઠા ચડાવે છે અને ખૂબ પ્રેમથી પોતાના બેગમાં મૂકે છે, અને બેગમાં મૂકીને એમને પોતાની સાથે સ્કૂલે લઈ જાય છે। તો આ બધું પુસ્તક પોતાની આત્મકથામાં કહે છે। આગળ જુઓ। દિનારંભે દિવસની શરૂઆતમાં સ્યુત સ્થિતમ દફતરમાં રહેલો મામ મને બાલાહા વિદ્યાલયમ નયતી, બાળકો શાળાએ લઈ જાય છે। દિવસના આરંભે દફતરમાં રહેલા મને બાળકો શાળાએ લઈ જાય છે। યથા જેમ શ્રવણ શ્રવણ પિત્રો માતા પિતાને સ્કંધમ આરોપ્ય ખભે બેસાડીને અવહત લઈ ગયો હતો, તથા તે રીતે તે મામ અપી મને પણ સ્વકીએ પોતાના સ્કંધમ આરોપ્ય ખભા પર ઉંચકીને સુખેન વિદ્યાલયમ વહંતી સુખેથી શાળાએ લઈ જાય છે। જેમ શ્રવણ માતા પિતાને ખભા પર બેસાડીને લઈ ગયો હતો, તેમ તે મને પણ પોતાના ખભે ઊંચકીને સુખેથી શાળાએ લઈ જાય છે। એવમ એમ પ્રતિદિનમ દરરોજ વિદ્યાલય સુધીની મદીયા યાત્રા મારી યાત્રા સુખેન પૂર્ણ ભવતી, સારી રીતે સુખથી પૂર્ણ થાય છે। ફરી દિવસના આરંભમાં બેગમાં રહેલા મને બાળકો શાળાએ લઈ જાય છે। જેમ શ્રવણ માતા પિતાને ખભા પર બેસાડીને લઈ ગયો હતો, તેમ તે મને પોતાના ખભા પર ઊંચકીને શાળાએ લઈ જાય છે। એમ રોજ રોજ વિદ્યાલય સુધીની મારી યાત્રા સુખથી પૂર્ણ થાય છે। અહીં ઉદાહરણ આપીને સમજાવે છે પુસ્તક કે જે રીતે શ્રવણ માતા પિતાને ખભે બેસાડીને યાત્રા કરાવતો હતો, ફેરવતો હતો, તો એ જ રીતે પુસ્તક પણ મને ખભે ઊંચકીને શાળાએ લઈ જાય છે। વિદ્યાલયે પુનઃ વૈવિધ્યમ અનુભવામી, વિદ્યાલયમાં ફરીથી વિવિધતા અનુભવું છું। અત્ર અહીં કેચન બાલાહા કેટલાક બાળકો માં મને સાવધાનેન મનસા પથંતી, સાવધાન મનથી ભણે છે, વાંચે છે। મદગતમ જ્ઞાનમ મારામાં રહેલું જ્ઞાન મનસી સ્થાપયંતી, મનમાં સ્થિર કરે છે। ચ કેચાન અને કેટલાક માં મને બહુમૂલ્ય રત્નમ ઇવ ખૂબ કિંમતી રત્નની જેમ હસ્તયો રક્ષંતી, હાથથી રક્ષે છે। તેષામ હસ્તકમલયો તેમના હસ્તકમળમાં અહમ હું સંપૂર્ણ સુખમ અનુભવામી, સંપૂર્ણ સુખનો અનુભવ કરું છું। તથાપિ સંતોષમ અનુભવામી અને સંતોષનો પણ અનુભવ કરું છું। યતહી છતાં પણ સસંતોષમ ન અનુભવામી, છતાં પણ સંતોષ અનુભવતો નથી। યતહી કેમ કે તે મય મારામાં સ્થિતશ્ય રહેલા જ્ઞાનશ્ય લાભમ ન સ્વીકૃતિ, જ્ઞાનના લાભનો સ્વીકાર કરતા નથી। ફરી વિદ્યાલયમાં ફરીથી હું વિવિધતા અનુભવું છું। અહીં કેટલાક બાળકો મને સાવધાન મનથી વાંચે છે, મારામાં રહેલા જ્ઞાનને મનમાં સ્થિર કરે છે,
કેટલાક મને બહુમૂલ્ય રત્નની જેમ હાથથી રક્ષણ કરે છે. તેમના હસ્તકમળમાં હું સંપૂર્ણ સુખ અનુભવું છું, છતાં પણ સંતોષ અનુભવતો નથી, કેમ કે તે મારામાં રહેલા જ્ઞાનનો લાભ લેતા નથી. અહીં પુસ્તક શું કહે છે કે વિદ્યાલયમાં હું ફરીથી નવીનતા વિવિધતાનો અનુભવ કરું છું. કેટલાક બાળકો શું કરે છે, ખૂબ સાવધાનીથી એકાગ્ર થઈને મને વાંચે છે અને મારામાં રહેલા જ્ઞાનનો લાભ ઉઠાવે છે. પણ કેટલાક કેવા હોય છે, કેટલાક બાળકો કે ખૂબ જ કિંમતી રત્ન હોય ને એ રીતે મારું રક્ષણ કરે છે. તેમના સાથે સાથે એમ કહે છે કે તેમના હાથમાં હું ખૂબ જ સુરક્ષા અનુભવું છું, ખૂબ જ સુખ અનુભવું છું, પણ સંતોષ અનુભવતો નથી. કેમ? કારણ કે એ લોકો પુસ્તકમાં રહેલા જ્ઞાનનો લાભ લેતા નથી, એટલે માત્ર પુસ્તકને સાચવે છે, એને વાંચતા નથી, એનામાં રહેલા જ્ઞાનનો લાભ ઉઠાવતા નથી. આગળ ગ્રંથરહિત કશ્ચિત જિજ્ઞાસુ બાલઃ મિત્રમ મામ યાચતે. ગ્રંથરહિત, ગ્રંથ વગરનો કશ્ચિત કોઈક જિજ્ઞાસુ બાલઃ, જિજ્ઞાસુ બાળક મિત્ર મામ યાચતે, મિત્ર પાસેથી મને માંગે છે. પરમ પરંતુ કૃપણ અસો દુર્યોધન, પરંતુ કંજુસ અસો દુર્યોધન, પેલા દુર્યોધને યુધિષ્ઠિરાય રાજ્યમેવ ન દદાતી, યુધિષ્ઠિરને જેમ રાજ્ય આપ્યું ન હતું. કશ્ચિતમ ચ દદાતી, પરંતુ કંજુસ પેલા દુર્યોધન યુધિષ્ઠિરને રાજ્યમેવ ન દદાતી, યુધિષ્ઠિરને રાજ્ય નહીં આપ્યું હતું તેમ આપતો નથી. ચ કશ્ચિતમ દદાતી, અને કોઈક આપે છે. કર્ણસ્ય કવચ કુંડલમ ઇવ મહતા હર્ષેણ દદાતી, તો કોઈક કઈ રીતે આપે છે, કર્ણે જેમ કવચ અને કુંડલ ખૂબ જ હર્ષથી ખૂબ જ સુખેથી આપી દીધેલા તેમ. ફરી ગ્રંથ વગરનો કોઈ જિજ્ઞાસુ બાળક મિત્ર પાસે મને માગે છે, પરંતુ પેલો કંજુસ જેમ દુર્યોધને યુધિષ્ઠિરને રાજ્ય આપ્યું ન હતું તેમ આપતો નથી. તો કોઈક આપે છે, કર્ણે કવચ કુંડળ જેમ ખૂબ ખુશીથી આપી દીધેલા તેમ આપી દે છે. કેચન, કેટલાક માં પરીક્ષા સાધનમ ઇવ કલ્પયંતી, કેટલાક મને પરીક્ષાના સાધનની જેમ જ કલ્પે છે. ચ કેચન, અને કેટલાક માં મને કેવલમ જ્ઞાન સાધનમ ઇવ પરિકલ્પયંતી, અને કેટલાક મને જ્ઞાનના સાધનની જેમ કલ્પે છે. કેચન, કેટલાક સ્નેહવસાત સ્નેહના કારણે, કેચન નિયમવસાત નિયમના કારણે. અપરે, અને બીજા કેટલાક પ્રદર્શનવસાત પ્રદર્શન કરવાના લીધે માં મને સ્વેન સહ પોતાની સાથે વિદ્યાલયમાં આનયતી, વિદ્યાલયમાં લઈ આવે છે. કેટલાક સ્નેહના લીધે, કેટલાક નિયમોના લીધે, અને બીજા કેટલાક પ્રદર્શનના કારણે, પ્રદર્શન કરવાના લીધે મને પોતાની સાથે શાળાએ લઈ આવે છે. કેચન છાત્રા, કેટલાક વિદ્યાર્થીઓ સ્નેહ નિયમ પ્રદર્શન વિરક્તા, સ્નેહ અને નિયમના પ્રદર્શનથી વૈરાગ્ય પામેલા મહ્યમ મને સર્વથા બધી રીતે મુક્તિમ પ્રદાય, મુક્તિ આપીને વિદ્યાલયમાં આગચ્છંતિ, વિદ્યાલય આવે છે. ફરી જો આખું ગુજરાતી પછી સમજાવું. ગ્રંથ વગરનો કોઈ જિજ્ઞાસુ બાળક મિત્ર પાસે મને માગે છે, પરંતુ પેલા કંજુસ દુર્યોધને યુધિષ્ઠિરને રાજ્ય આપ્યું નહીં હતું તેમ આપતો નથી. અને કોઈક આપે છે, તો કર્ણ જેમ કવચ કુંડર ખૂબ ખુશીથી આપી દીધેલા તેમ આપી દે છે. કેટલાક મને પરીક્ષાના સાધનની જેમ કલ્પે છે, અને કેટલાક મને જ્ઞાનના સાધનની જેમ કલ્પે છે. તો કેટલાક સ્નેહના કારણે, કેટલાક નિયમોના લીધે, અને બીજા કેટલાક પ્રદર્શન કરવાના લીધે મને પોતાની સાથે શાળાએ લઈ આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ તો સ્નેહ નિયમ અને પ્રદર્શનથી વૈરાગ્ય પામેલા મને સર્વ પ્રકારે મુક્તિ આપીને વિદ્યાલયમાં આવે છે. અહીંયા બાળકોની વાતો કરી છે કે બાળકો પુસ્તક સાથે શું કરે છે. તો કોઈક વાર એવું બને છે કે કોઈની પાસે પુસ્તક ન હોય અને એ પુસ્તક માંગે તો સામેવાળો પુસ્તક બિલકુલ આપતો નથી. એના માટે સાની ઉપમા આપી છે, દુર્યોધનની ઉપમા આપી છે કે દુર્યોધને જે રીતે પાંડવોને રાજ્ય નહીં આપ્યું હતું
એ જ રીતે જાણે પુસ્તક એ કોઈ મોટું રાજ્ય ન હોય, કોઈ બહુ મોટું બહુ મોટી સંપત્તિ ન હોય, એ રીતે પુસ્તક કોઈને આપતા નથી. સો કોઈક ખૂબ જ મોટા દાનવીની જેમ કોઈ માંગેલે ફટ દઈને વસ્તુ આપી દે છે, તો કોઈ યુધિષ્ઠિરની જેમ આપતા નથી, તો કોઈ કર્ણની જેમ ખૂબ જ ખુશીથી આપી દે છે. પુસ્તકને કેટલાક લોકો માત્ર પરીક્ષાના સાધનની જેમ જ જુએ છે કે પરીક્ષા આવશે અને વાંચવા માટે ખૂબ જરૂરી છે અને એટલા માટે જ વાંચે છે. તો કેટલાક એવી રીતે વાંચે છે કે ના, આ પુસ્તકમાંથી આપણને કંઈક જ્ઞાન મળે છે, કંઈક શીખવા મળે છે, કંઈક નોલેજ મળે છે, અને કેટલાક એ રીતે પુસ્તક વાંચે છે. પછી એમ કહે છે કે પુસ્તકને સ્કૂલે લઈ જવા માટેનું શું કારણ હોય છે? તો અહીંયા શું કહે છે કે કેટલાક સ્નેહના લીધે લઈ આવે છે, પ્રેમ હોય તો, કેટલાક નિયમના લીધે લાવે છે. સ્કૂલોમાં ઘણા નિયમો હોય કે પુસ્તક વગર બેસવા ન દેતા હોય લેક્ચરમાં વગેરે વગેરે, તો કેટલાક નિયમોના લીધે લાવતા હોય છે. આપણે પણ સંસ્કૃતના લેક્ચરમાં મોસ્ટ ઓફ એવો નિયમ છે જ કે પુસ્તક વગર તમે ક્લાસમાં બેસી શકો નહીં, કારણ કે પુસ્તક વગર આપણે વાંચી શકતા નથી. ભાષાંતર માટે આપણને ચોપડીની ખૂબ જ જરૂર છે, તો એટલે આપણે એવો નિયમ છે જ કે સંસ્કૃતનો લેક્ચર હોય તો તમે ચોપડી વગર ક્લાસમાં એન્ટ્રી કરી શકો નહીં. તો એવો કોઈ નિયમ હોય તો પણ બાળક જબરદસ્તી પુસ્તક લાવે છે. તો કેટલાક માત્ર દેખાવ કરવાના લીધે લાવે છે કે હું તો પુસ્તક લઈને સ્કૂલે આવું છું, હું તો ચોપડી લઈને આવું છું, તો કેટલાક દેખાવાના લીધે સ્કૂલે લઈને આવે છે. તો બીજા કેટલાક એટલા વૈરાગ્ય પામેલા હોય એટલે બધું છોડી દીધેલું હોય કે એ લોકોને ન કોઈ સ્નેહ લાગુ પડતો હોય, ન કોઈ નિયમ લાગુ પડતો હોય, કંઈ લાગુ ન પડતું હોય, એ લોકો બધાને મુક્તિ આપી દે છે અને શાળાએ આવે છે. એટલે કે પુસ્તક લીધા વગર બધાને મુક્તિ આપીને કોઈ પણ જાતના ચોપડા વગર, ગ્રંથ વગર, પુસ્તક વગર શાળાએ આવે છે. કેમ કથયામી મદ વિષયે વાચકા ભિન્ન ભિન્ન મતિ ધારયંતિ. હું તમને શું કહું, મારા વિષયમાં વાચકો જુદો જુદો મત ધરાવે છે, પરંતુ મદિયા તો એકા એવ મતિહી, પરંતુ મારી તો એક જ સમજ છે ચ સા, અને તે છે મદગતમ, મારામાં રહેલું શબ્દાત્મક જ્ઞાન. શબ્દાત્મક જ્ઞાન વાચકાના મનસી, વાચકોના મનમાં સુપ્રતિષ્ઠમ ભવેત, સારી રીતે સ્થિર થાય. મનસી પ્રતિષ્ઠિતમ ચ તત જ્ઞાનમ, મનમાં રહેલું તે જ્ઞાન દુઃખમુક્તએ, દુઃખની મુક્તિ માટે, સુખાય, સુખ મેળવવા માટે પરિકલ્પિત ઈત, સુખ માટે છે એવું માની લેવું જોઈએ. ફરી શું કહું, મારા વિષયમાં વાચકો જુદો જુદો મત ધરાવે છે, પરંતુ મારી તો એક જ બુદ્ધિ છે, અને તે છે મારામાં રહેલું. હું શું કહું, મારા વિષયમાં વાચકો જુદો જુદો મત ધરાવે છે, પરંતુ મારી તો એક જ સમજ છે કે, અને તે છે મારામાં રહેલું શબ્દાત્મક જ્ઞાન વાચકોના મનમાં સ્થિર થાય, મનમાં રહેલું તે જ્ઞાન દુઃખ મુક્તિ માટે અને સુખ માટે સમર્થ છે એવું માની લેવું જોઈએ. ફરી એકવાર જેટલું ચાલ્યું છે એટલું ગુજરાતી કરી લઈએ. બાળકોના માટે હું દર વર્ષે નવું નવું રૂપ ધારણ કરીને હાજર થાઉં છું, કેમ કે દરેક ધોરણમાં મારું જુદું જુદું રૂપ હોય છે. જ્યારે નવા સત્રનો શરૂઆત થાય છે ત્યારે બાળકો મને દુકાનમાંથી ખરીદીને પોતાના ઘરે આદર સાથે લઈ આવે છે, ત્યારે તે મને નવા વસ્ત્રોની જેમ પુઠ્ઠા પહેરાવે છે, તેના ઉપર પોતાનું નામ લેખન કરે છે. તેથી મારો તેમની સાથેનો સંબંધ શિલા પર લખાયેલા લેખની જેમ સ્થિર થાય છે. પછી તે મને પોતાના દફતરમાં મૂકે છે. દફતરમાં રહેલો હું પહેલાંની જેમ મૌન રહું છું. દિવસની શરૂઆતમાં જ દફતરમાં રહેલા મને બાળકો વિદ્યાલયે લઈ જાય છે. જેમ શ્રવણ માતા પિતાને ખભે બેસાડીને લઈ ગયો હતો, તેમ તે મને પણ પોતાના ખભા પર ઉંચકીને સુખેથી શાળાએ લઈ જાય છે. આમ રોજ વિદ્યાલય સુધીની મારી યાત્રા સુખથી પૂર્ણ થાય છે. વિદ્યાલયમાં ફરીથી હું વિવિધતાનો અનુભવ કરું છું. અહીં કેટલાક બાળકો મને સાવધાન મનથી વાંચે છે, મારામાં રહેલા જ્ઞાનને મનમાં સ્થિર કરે છે, તો
તો કેટલાક મને ખૂબ કિંમતી રત્નની જેમ હાથોથી રક્ષા કરે છે. તેમાં તેમના હસ્તકમળમાં હું સંપૂર્ણ સુખનો અનુભવ કરું છું, છતાં પણ સંતોષ અનુભવતો નથી, કેમ કે તે મારામાં રહેલા જ્ઞાનનો લાભ લેતા નથી. આગળ. ગ્રંથ વગરનો કોઈક જિજ્ઞાસુ બાળક મિત્ર મને માંગે છે, પરંતુ તે પેલા કંજૂસ દુર્યોધન જેમ યુધિષ્ઠિરને રાજ્ય આપ્યું ન હતું તેમ આપતો નથી. તો કોઈક આપે છે જેમ કર્ણે કવચ કુંડલ પણ ખૂબ ખુશીથી આપી દીધા હતા તેમ. કેટલાક મને પરીક્ષાના સાધનની જેમ કલ્પે છે, અને કેટલાક મને માત્ર જ્ઞાનના સાધનની જેમ જ જુએ છે. કેટલાક સ્નેહના લીધે, કેટલાક નિયમોના લીધે, અને બીજા કેટલાક પ્રદર્શન કરવાના લીધે મને પોતાની સાથે શાળાએ લઈ આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ સ્નેહ, નિયમ અને પ્રદર્શનથી વૈરાગ્ય પામેલા મને બધી રીતે મુક્તિ આપીને શાળાએ આવે છે. હું તમને શું કહું, મારા વિષયમાં વાચકો જુદો જુદો મત ધરાવે છે, પરંતુ મારી તો એક જ સમજ છે, અને તે છે મારામાં રહેલું શબ્દાત્મક જ્ઞાન વાચકોના મનમાં સુસ્થિર થાય. મારામાં રહેલું જે જ્ઞાન છે તે દુઃખ મુક્તિ માટે અને સુખ મેળવવા માટે સમર્થ છે એવું માની લેવું જોઈએ. અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. અસ્તુ.